ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં? ગયા લેક્ચરની અંદર આપણે કોઈક વસ્તુ જે છે તે બરાબર છે કયા કયા પદાર્થોમાંથી બનેલી હોય એના વિશેની આપણે વાત કરેલી હતી કોષ્ટક દ્વારા, બરાબર છે. આજે આપણે શું કરવાનું છે કે કોઈ પણ એક પદાર્થ છે એ પદાર્થમાંથી કઈ કઈ વસ્તુઓ આપણે બનાવી શકીએ તેના વિશેની ચર્ચા કરવાના છીએ. શાના દ્વારા સમજ મેળવવાના છે? કોષ્ટક દ્વારા, બરાબર છે. ચાલો તો આપણે શરૂઆત કરી દઈએ. સૌપ્રથમ આપણે અહીંયા કોઈ એક પદાર્થ લેવાનો છે, બરાબર છે, કે એ જે પદાર્થ છે એમાંથી કઈ કઈ વસ્તુઓ આપણે બનાવી શકીએ, બરાબર. સૌપ્રથમ હું લઈશ અહીંયા લાકડું. ચાલો વિચાર કરવા માંડો તમે મનમાં કે લાકડામાંથી કઈ કઈ વસ્તુઓ બનાવી શકાય. તમને લોકોને તમારી આજુબાજુ જોવ તો તરત જ ખ્યાલ આવી જાય કે નહીં આવી જાય? તમારા મનમાં વારાફરતી બધી વસ્તુઓ યાદ આવવા માંડી હશે તમને પણ, એક પછી એક, બરાબર છે. તો શરૂઆત કરીએ આપણે. આપણું પાટિયું, બરાબર છે, બારણા, પછી બીજું બળદગાડું, બરાબર. ત્યાર પછી બીજું રસોઈના અમુક સાધનો આવે, બરાબર છે, લાકડામાંથી બનાવેલા હોય ને, બતાવેલું છે મેં તમને તે દિવસે, ચલેથો, રાઈટ. પછી પાટિયું, બરાબર. પછી બીજું શું આવશે? ટેબલ ખુરશી આવશે, વગેરે. હજુ પણ બીજા 100 પીસના સાધનો આવે, હિંચકા આવે, પલંગ આવે, સેટી આવે, બરાબર છે, સોફા આવે. ઘણી બધી વસ્તુઓ જે છે તે આપણે લાકડામાંથી બનાવી શકીએ, બરાબર. હું તમને જ્યારે એની પીડીએફ ફાઇલ આપીશ ત્યારે એના સિવાય તમારે કોઈ બીજા લાકડાની વસ્તુઓ ઉમેરીને લખવું હોય તો તમે તમારી નોટની અંદર લખી શકશો, બરાબર છે. ત્યારબાદ આપણે વાત કરવાના છીએ તો કે ભાઈ ઊન. ચાલો, ઊનની બનાવેલી વસ્તુ તમને બધાને ખબર જ છે. વારાફરતી નામ યાદ કરતા જાઓ અને મનમાં બોલતા જાઓ. શું આવશે? મોજા, સ્વેટર, પછી મફલર, શાલ, બરાબર છે, વગેરે, રાઈટ. આની જગ્યા પર તમે બીજા પણ ઘણા બધા પદાર્થો લઈ શકો. ખબર પડી છે તમને? હવે રૂ આપણે શીખી ગયા છે ત્રીજા ચેપ્ટરની અંદર, રૂ, બરાબર છે. ચાલો તો વારાફરતી બોલો. ગાદલા, ઓશિકા, પછી ટેડી બિયર આવે ને, ટેડી બિયર, અને દીવાની વાટ, અને કાપડ પણ એમાંથી જ બનાવાય. સુતરાઉ કાપડ બનાવવા માટે ઉપયોગ થાય ને, બેઝિક વસ્તુ તો આપણને કપાસ જ જોઈએ, રૂ જોઈએ ને. ખ્યાલ આવે છે તમને લોકોને? ત્યારબાદ કાગળની બનાવેલી વસ્તુઓની જો આપણે વાત કરીએ તો ઘણી બધી વસ્તુઓ આપણે લઈ શકીએ, બરાબર છે. કાગળની બનાવેલી વસ્તુઓમાં ચોપડી લઈ શકાય, બરાબર છે, નોટ લઈ શકાય ને. ત્યારબાદ માચીસ છે, તેનું ઉપરનું જે બોક્સ છે એ પણ કાગળનું બનેલું હોય, બરાબર છે. ત્યારબાદ ઇંક મૂકવાનું જે ખોખું છે એ પણ છે કાગળમાંથી બનાવેલું, રાઈટ. તમે કેરી ને પાર્સલના બોક્સ હોય એ પણ કાગળના બનાવેલા હોય. કેલેન્ડર છે એ પણ કાગળનું બનાવેલું હોય. આ ઉપરાંત જુદા જુદા રમકડા હોય એ પણ કાગળના બનાવેલા હોય,
બરાબર છે। તમારી આસપાસ તમને એવી ઘણી બધી વસ્તુઓ જોવાની મળશે જે કાગળમાંથી બનાવેલી હોય છે। બરાબર, ચાલો તો આપણે લખીએ। કાગળમાંથી ચોપડી, નોટબુક, પછી કેલેન્ડર, પછી પૂઠા, ત્યારબાદ બીજું રમકડા, પછી ડીશ અને કપ હોય ને, પેપર ડીશ બનાવેલી હોય, બરાબર છે, નાસ્તા માટેની। ત્યારબાદ ચા અને કોફીના કપ આવે એટલા નાના અને મોટા, એ પણ કાગળમાંથી બનાવેલા હોય, બરાબર છે। એટલે ઘણી બધી વસ્તુઓ જે છે તે તમે આમાંથી બનાવી શકો। શામાંથી? કાગળમાંથી। ખ્યાલ આવે છે તમને? આની અંદર તમારે બીજી કોઈ વસ્તુ જે છે તે એડ કરવી હોય તો તમે જાતે કરી શકશો, બરાબર છે। ત્યારબાદ આપણે જોવાના છે ચામડું। ચામડાની જો વાત કરીએ આપણે તો તમને બધાને ખબર જ છે શું, તો કે ભાઈ પટ્ટો, ઓકે। ત્યારબાદ શું આવશે? મશીન આવે ને તેના પટ્ટા। અત્યારે તે ઇલેક્ટ્રિક ઘંટી આવી ગયેલી, પણ પેલા જે પડવાળી જે ઘંટી આવતી ને, પેલા દળવાની આંચ દળવાની ઘંટી, એમાં છે ને પટ્ટા આવતા। એવા બીજા બધા પણ ઘણા બધા સાધનો છે જેની અંદર મશીનમાં જે પટ્ટા હોય ને એ પણ શાના હોય? આના બનાવેલા હોય, બરાબર છે। ત્યારબાદ બૂટ ચંપલ, શાના બનાવેલા હોય? પર્સ, પાકીટ ચામડાનું, બરાબર છે। ઘડિયાળના પટ્ટા, બરાબર છે, એ તો ગમે તેના બનાવેલા હોય, બરાબર છે। આ બધી વસ્તુઓ જે છે તે શાની બનેલી હોય છે? ચામડાની બનેલી હોય છે। ખ્યાલ આવે છે ને તમને લોકોને? ઘણી બધી વસ્તુઓ આપણે બનાવી શકીએ, બરાબર છે। ત્યારબાદ વાત કરીએ આપણે પ્લાસ્ટિક। પ્લાસ્ટિકની વસ્તુઓ તો તમે જ્યાં નજર કરો તો તમને જોવાની મળે। જેટલી લખો એટલી ઓછી, આખું પેજ ભરાઈ જાય એટલી બધી વસ્તુઓ તમે લખી શકો, બરાબર છે। આપણે તે દિવસે પણ જોઈ હતી। શું જોઈ? તો કે ભાઈ પ્લાસ્ટિકનો ગ્લાસ, આ માર્કર પેન, બરાબર છે, કાસ્કી, પ્લાસ્ટિકની બોટલ, ત્યારબાદ ડીશ, માપપટ્ટી, ચમચી પ્લાસ્ટિકની, બોલ પેન પ્લાસ્ટિકની બનેલી છે ને, ડસ્ટર ભૂસવાનું, ત્યારબાદ તમારું જે સ્વિચ બોર્ડ આવે એ પ્લાસ્ટિકનું બનેલું હોય, પ્લાસ્ટિકના રમકડા હોય, બરાબર છે, નાના નાના ડબ્બા હોય પ્લાસ્ટિકના બનાવેલા, પ્લાસ્ટિકની બેગ હોય, કોથળી હોય, ઝૂલા આપે ને, તમે જુદી જુદી વસ્તુઓ બજારમાં લેવા જાઓ, શાકભાજી કે અનાજ કરિયાણામાં કોઈ વસ્તુઓ લેવા જાઓ તમને આપે, અત્યારે તો બેન મુકાઈ ગયેલો હોય, બરાબર છે। તો તમે લોકોએ પ્લાસ્ટિકની ઘણી બધી વસ્તુઓ જે છે તે તમારી આસપાસ જોઈ જ હશે। સ્કેચ પેન પણ પ્લાસ્ટિકની બનેલી હોય, બરાબર છે। પ્લાસ્ટિકની વસ્તુઓમાં તો તમને જે યાદ આવે તે ઘણું બધું જે છે તે તમે લખી શકો। ચમચી, વાટકી પણ હોય, બરાબર છે। પછી બોટલ, બોલ પેન, બરાબર છે। ત્યારબાદ રમકડા, પ્લાસ્ટિકની ડીશ,
કોથળી એટલે કે બેગ વગેરે. તમારી આસપાસ જ્યાં નજર કરશો ત્યાં તમને પ્લાસ્ટિકની વસ્તુ તો જોવાની મળશે જ અને મળશે જ. બરાબર છે. ત્યારબાદ હવે આપણે વાત કરવાના છીએ કાચ. કાચની બનાવેલી વસ્તુઓ કઈ કઈ હોય છે તેની વાત કરીએ આપણે. ગ્લાસ, બરાબર. ત્યારબાદ વાટકી, આ ઉપરાંત બીજું શું આવે? કાચના કપડકા બી આવે ને, બરાબર છે. કાચના પણ આવે. પછી તમારા ઘરમાં બીજા ગ્લાસ હોય, કલરિંગ પણ ગ્લાસ હોય, એ પણ કાચના બનાવેલા હોય. કોઈ મૂર્તિ હોય કાચની, આપણે ગયા વખતે જોયેલું છે, બરાબર છે, એ પણ કાચની બનાવેલી હોય, બરાબર. પછી અરીસો, જેમાં તમે રોજ ઉઠતાથી તમારું સરસ મજાનું મોઢું જોવું, બરાબર છે, એ શાનો બનેલો હોય? કાચનો બનેલો હોય. લખી દઈએ આપણે. ડીશ, વાટકી, કપરકાબી, અરીસો, મૂર્તિ, બરાબર છે. અન્ય કોઈ શોપીસનું સાધન હોય, બરાબર. ઘણી બધી વસ્તુઓ તમે કાચની બનેલી જોઈ હશે, બરાબર. ત્યારબાદ આપણે વાત કરવાના છીએ માટી. માટીની બનાવેલી વસ્તુઓ કઈ કઈ? બધાને જ ખબર. માટલું, આપણે ઠીકરું, રોટલા કરીએ ને આપણે ઠીકરા પર, જોયું હશે તમે લોકોએ, બરાબર. એ માટીનું બનાવેલું આવે. પછી માટીના રમકડા પણ આવે. તમે નાનો હોય ત્યારે રમ્યા હશો માટીના રમકડા, એના પર કલર કરી દે, પછી ગેરું રંગી દે, બરાબર. પછી દીવડા, દીવા આવે ને માટીના બનાવેલા. દિવાળીમાં આપણે જે દીવા પ્રગટાવીએ મંદિરમાં ને આપણા ઘરે ને બધે, તે માટીના બનાવેલા હોય. સરસ જુદી જુદી ડિઝાઇનના પણ હવે તો બનેલા હોય. માટીના ગ્લાસ પણ આવે, બરાબર છે. આ ઉપરાંત બીજું શું આવશે? ચૂલો. જોયો છે કોઈ ગામડામાં રહેતા હોય એ લોકોએ જોયો હશે માટીનો ચૂલો બનાવવામાં આવે તે. હજુ બીજું કઈ બોલો? માટીમાંથી બીજું શું બનાવવામાં આવે? ઘર લીપેલા હોય ને, બરાબર છે. તો ઘણી બધી વસ્તુઓ જે છે તે માટીમાંથી બનાવવામાં આવતી હોય છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કોઈ એક પદાર્થ અને તેમાંથી કઈ કઈ વસ્તુઓ બને છે એની આપણે વાત કરી, બરાબર. એમ જોવા જઈએ તો આપણે એનો જૂથ જ બનાવેલા છે. ગઈકાલે આપણે શું કરેલું કે કોઈ એક વસ્તુ તે શાની બનેલી હોય તેનું આપણે વાત કરેલી, કે જુદા જુદા પદાર્થોની બનેલી હોય, બરાબર છે. આજે કોઈ એક પદાર્થ છે એમાંથી કઈ કઈ વસ્તુઓ બને છે એ જૂથ બનાવેલું કહેવાય, બરાબર. તમને હું કહી દઉં કે ચાલો તમારે લાકડામાંથી બનાવેલી વસ્તુઓનું જૂથ આપી દઉં. કોઈ બીજા થોડાક સ્ટુડન્ટ હોય એને એમ કે તેમ કે પ્લાસ્ટિકમાંથી બનાવેલી વસ્તુઓનું જૂથ તૈયાર કરો, તો તમે આ રીતે જ કરશો ને, બરાબર છે. આ રીતે જ બનાવશો તમે. ખ્યાલ આવી છે બધાને? આવી ગયો ખ્યાલ? એકદમ ઈઝી જ છે, બરાબર. રોજિંદા જીવનમાં તમે રોજ ને રોજ એનો ઉપયોગ કરતા જ હશો. તો આની સાથે હોમવર્કની પીડીએફ ફાઇલ મોકલીશ, ક્લાસ વર્કની પીડીએફ ફાઇલ મોકલીશ, બરાબર છે. તો તમે તમારી નોટબુકની અંદર નોંધી લેજો અને ફરી પાછા આપણે નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ.